फ्रेंड्स, केम छो? स्वागत है तमारू सोरठ फूड कॉर्नर में। तो आज आपणे वेजिटेबल रवा उपमा बनावीशुं। तो चालो जोईए केवी रीतना बनावीशुं। उपमा बनावा माटे अहीं मैं एक नानी वाटकी रवो लीधो छे। जे आपणे सादो रवो आवे ते ज लीधो छे। तमे सूजीनो उपयोग पण करी शको छो। गाजर, टामेटा, केप्सिकम, डूंगળી, લીલું મરચું અને કોથમીર કટ કરીને લીધા છે। સાવ આપણે ઝીણા કટ કરવાના છે। મીઠા લીમડાના પાન, કાજુ, દ્રાક્ષ, તેલ, રાઈ, જીરું, હિંગ, ધાણા જીરું પાવડર અને મીઠું લીધેલું છે। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। તો સૌથી પહેલાં આપણે રવાને શેકી લેવાનો છે। તો તેના માટે અહીં મેં એક વાસણમાં જે આપણે એક વાટકી રવો લીધો હતો તે એડ કરી દીધો છે અને તેને આપણે સાવ સ્લો ફ્લેમ પર શેકી લેવાનો છે। હવે રવાને 3 થી 4 મિનિટ શેકી અને તેને આપણે અલગથી એક વાટકીમાં લઈ લેવાનો છે। હવે એ જ પેનમાં અહીં મેં થોડું તેલ એડ કર્યું છે। અહીં મેં 2 થી 3 ચમચી જેટલું તેલ લીધું છે। તેલને ગરમ થવા દેશું। તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ, મીઠો લીમડો, જીરું, કાજુ અને દ્રાક્ષ એડ કરી દઈશું અને તેને મિક્સ કરી દેવાના છે। તેમાં હિંગ એડ કરવાની છે। ડુંગળી અને લીલા મરચાં એડ કરી દેવાના છે અને તેને બરોબર મિક્સ કરી દેવાનું છે। આપણે તેમાં ગાજર એડ કરી દઈશું। ટમેટું એડ કરી દઈશું। બધા જ વેજીટેબલ્સને આપણે થોડા કૂક કરી દેવાના છે। તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીશું। ધાણા જીરું પાવડર એડ કરવાનું છે અને તેને મિક્સ કરી અને આપણે તેને થોડી વાર થવા દેવાનું છે। અને તેમાં આપણે જે મેઝરમેન્ટથી રવો લીધો છે તે જ મેઝરમેન્ટથી આપણે 3 ગણું પાણી એડ કરવાનું છે। એટલે અહીં મેં એક વાટકી રવો લીધો હતો તો 3 વાટકી પાણી એડ કરીશું। તમે કોઈ પણ વાસણનો ઉપયોગ કરેલો હોય તેના મેઝરમેન્ટથી જ આવી રીતના પાણી એડ કરવું। હવે પાણીને આપણે ઉકળવા દેશું। તમે જોઈ શકો છો પાણી છે તે ઉકળી ગયું છે। હવે આપણે જે રવો શેકીને રાખ્યો તો તેને ધીમે ધીમે એડ કરતું રહેવાનું છે અને હલાવતા રહેશું આપણે તેને સતત, જેથી કરીને તેમાં ગઠ્ઠા ન પડે। તો આવી રીતના આપણે તેને સતત મિક્સ કરતું રહેવાનું છે। ઉપમાની થિકનેસ તમને જેવી પસંદ હોય તે મુજબ તમે પાણી વધારે ઓછું લઈ શકો છો। રવો મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહેશું। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવવાનું તો બિલકુલ ના ભૂલશો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। તો તમે જોઈ શકો છો ઉપમા છે તે બનીને તૈયાર છે। તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને તેને ઢાંકીને 4 થી 5 મિનિટ સુધી રહેવા દેશું। 4 થી 5 મિનિટ થઈ ગઈ છે તો તમે જોઈ શકો છો ઉપમા છે તે તૈયાર છે। તેમાં કોથમીર એડ કરી દેવાની છે અને તેને મિક્સ કરી દઈશું। આ ઉપમા છે તે ખૂબ જ સરસ ટેસ્ટમાં બને છે અને જો તમે વજન ઘટાડવા માંગતા હોય તો સવારે નાસ્તામાં આનો ઉપયોગ કરી શકો છો। થેન્ક યુ।